આગળ વાત કરીએ સુરતની. થોડા સમય પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવનાર હોય, તૈયારીઓ ખૂબ જ જોરશોરથી ચાલી રહી છે. સુરતમાં આકર્ષક રેત શિલ્પ તૈયાર કરવામાં આવ્યા છે. સ્વચ્છ ભારત અભિયાનને પ્રતિકૃતિ સ્વરૂપ, સ્વચ્છ ભારત અને ડિજિટલ ઇન્ડિયાની થીમ પર આ રેત શિલ્પ તૈયાર થતા જ ખૂબ જ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વિશ્વવિખ્યાત આ રેત શિલ્પ સુરતમાં પ્રથમ વખત અદ્ભુત રેત શિલ્પનો નજારો જોવા મળ્યો. કારીગરો અત્યારે કાર્યરત છે. સુરત શહેરના વિવિધ સમાજ દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પીએમ મોદીને આવકારવા માટેની આ તમામ તૈયારીઓ, સુરત શહેરમાં અભૂતપૂર્વ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવનાર હોય, સુરતવાસીઓ અત્યારે અલગ અલગ થીમ પર તેમને આકર્ષવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે ડિજિટલ ઇન્ડિયાની થીમ પર, સ્વચ્છ ભારતની થીમ પર તેમને આવકારવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. રેત શિલ્પ બનાવવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કેટલાય લોકો કાર્યરત છે અને અલગ અલગ સમાજ દ્વારા આ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સુરતમાં આકર્ષક રેત શિલ્પ તૈયાર કરાયા છે. શૈલેષ ત્રિવેદી ફોન લાઈન પર જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ સુરતથી. શૈલેષ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાત અને તેમાં પણ સુરતમાં તેમને તૈયારી કરવા માટેની, તેમને આવકારવા માટેની જે તૈયારીઓ ચાલી રહી છે, કેવા પ્રકારની? સુરતની જ વાત કરવામાં આવે તો સુરતમાં વડાપ્રધાન મોદીના આગમનને એક યાદગાર આગમન, યાદગાર સ્વાગત બનાવવા કરવા માટેનું તમામ તૈયારીઓ કરવામાં આવી છે. સુરત શહેરને શણગારવામાં આવી રહ્યું છે. પરંતુ સૌથી વિશેષ જે વાત છે એ અત્યારે આ દેખાઈ રહ્યું છે એ રેતીનું શિલ્પ છે. કલકત્તા ખાતેના વિશ્વવિખ્યાત રેતી શિલ્પકાર સુદર્શન પટનાયકને ખાસ સુરત બોલાવવામાં આવ્યા છે. વિવિધ સમાજો દ્વારા આ રેતીના શિલ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ખાસ કરીને સ્વચ્છ ભારત અને ડિજિટલ ઇન્ડિયા એ બે થીમ ઉપર આ શિલ્પનું બનાવવામાં આવ્યું છે. સુદર્શન પટનાયકની સાથે એમના બીજા 15 જેટલા કારીગરો આવ્યા છે અને એ કારીગરો છેલ્લા 4 દિવસથી સતત મહેનત આ શિલ્પ બનાવવા માટે કરી રહ્યા છે. અને આ સમગ્ર શિલ્પ જે બનાવવામાં આવ્યું છે એ શિલ્પની ઉપર જેમણે સતત નજર રાખી છે, જેમણે પોતાના વિચારો આપ્યા છે, એવા દિનેશ પુરોહિત આપણી સાથે છે. એમની સાથે વાત કરીશું કે આ વિચાર કઈ રીતે આવ્યો વડાપ્રધાન મોદીને આવકારવા માટે અને ખાસ કરીને કેટલી તૈયારી આમાં કરવામાં આવી છે. દિનેશભાઈ, કઈ રીતે આ તૈયારીઓ કરવામાં આવી? આદરણીય વડાપ્રધાન શ્રી સુરત આવી રહ્યા છે 16 સાંજે, એ સમાચાર અમને 6-7 તારીખે મળી ગયા હતા અને આખા સુરતની અંદર ખૂબ ઉત્સાહનો વાતાવરણ આવ્યો હતો. કોઈ રાજકીય પાર્ટીના વ્યક્તિઓ નહીં પણ આખા સમાજને, પછી 10-12-15 અગ્રણીઓ ભેગા થયા કે આપણે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વાગત માટે શું શું કરી શકીએ. તો વિચાર આવ્યો કે પદ્મશ્રી સુદર્શન પટનાયકજી, અગાઉ પણ નરેન્દ્રભાઈ મોદી માટે એમણે ત્યાં એમના પુરીના દરિયા કિનારે ખૂબ મોટી મોટી આવા સ્કલ્પચરો બનાવ્યા હતા, એમનો સંપર્ક કર્યો. તેઓને અમે અહીંથી માટીના સેમ્પલો મોકલ્યા, તાપી નદીના માટી, નર્મદા નદીની માટી અને મહીસાગર નદીની માટી મોકલી. પછી એમને મહીસાગર નદીની માટી સિલેક્ટ કરી, ત્યાંથી અમે અહીં એ 800 ટન જેટલી માટી, એટલે 80 ટ્રકમાં ભરીને, આઈવા ટ્રકમાં ભરીને અહીંયા લાવ્યા, અહીંયા ડમ્પ કરી. અમને અહીંયા ડમ્પ કરવામાં 100 કલાક જેટલો સમય થયો. 100 જેટલા મજૂરોએ કામ કર્યું અને 10 તારીખથી સુદર્શનજીની 15 લોકોની ટીમ સુરત આવી ગઈ અને આ તમે જોવો છો, આને ફાઇનલ રૂપ અપાઈ રહ્યો છે. અને ન ભૂતો ન ભવિષ્યથી એવું સન્માન સમારોહ અને એવો અહીંયા સ્કલ્પચર અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીને અને દેશને યાદ રહે એવું સન્માન સુરતમાં જવા થઈ રહ્યું છે. જી, હું આપને એક બીજું પણ જણાવું કે આજે સાંજે 5 વાગે આ સ્કલ્પચરનું ઉદ્ઘાટન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવનાર છે. આ સમયે અહીંયાના ધારાસભ્ય હર્ષ સંઘવી સહિતના ભાજપના નેતાઓ તેમજ વિવિધ સમાજના અન્ય જે અગ્રણીઓ છે તે લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેનાર છે. જી શૈલેષ, જે રીતે તૈયારીઓ થઈ રહી છે ખૂબ જ જોરશોરથી એક ડિજિટલ થીમ પર અને સ્વચ્છ ભારતના થીમ પર જ્યારે આ રેત શિલ્પ બનાવવામાં આવી રહ્યું છે, આટલા કારીગરો તેમાં કાર્યરત છે, તે જોઈને ખરેખર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ગર્વની લાગણી અનુભવ થાય એ સ્વાભાવિક છે. ક્યાંક ને ક્યાંક સુરતના કાર્યક્રમોની જો વાત કરવામાં આવે તો સુરતમાં વડાપ્રધાનના કાર્યક્રમો કેવા પ્રકારના? અહીં
સુરતના જો વડાપ્રધાનના કાર્યક્રમની વાત કરીએ તો અત્યારે જે કાર્યક્રમ આવ્યો છે તે મુજબ 16મી સાંજે લગભગ 7 વાગ્યાના સુમારે વડાપ્રધાનનું સુરત એરપોર્ટ પર આગમન થશે. ત્યાર પછી એરપોર્ટ થી લઈને સુરતના સર્કિટ હાઉસ સુધી લગભગ 7 કિલોમીટરનો જે રૂટ છે તેની પર ભવ્ય રોડ શો થશે. દર 100 મીટરે વડાપ્રધાન મોદીનું સ્વાગત થશે. તેમાં 25,000થી વધુ બાઇકર્સ જોડાશે. વડાપ્રધાનને આવકારવા એ રોડ શોમાં એમની આગળ બાઇકર્સ ચાલશે. સુરતના તમામ સમાજના અગ્રણીઓ લોકો પણ એ રેલીમાં રોડ શોમાં જોડાવાના છે. આ ઉપરાંત અત્યારે આપણે જે રીતે પાર્લે પોઈન્ટ વિસ્તારમાં ઊભા છીએ તેવી રીતે સમગ્ર સુરત શહેરમાં એમનો જે રૂટ છે એ રૂટ ઉપર દરેક જગ્યાએ શણગાર, સાજ શણગાર કહી શકાય, લાઇટિંગ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એક 3D શો યોજાશે, લેસર શો યોજાશે, એ ઉપરાંત લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ યોજવામાં આવ્યો છે. આ તમામ જે શો અને આયોજન કરવામાં આવ્યું છે તેમાં સ્વચ્છ ભારત અને ડિજિટલ ઇન્ડિયા આ બે જે પ્રોજેક્ટ, ડ્રીમ પ્રોજેક્ટ છે વડાપ્રધાન મોદીના, એની ઉપર જ ફોકસ કરવામાં આવ્યું છે. આમ અત્યાર સુધી છેલ્લા 2.5 વર્ષથી વડાપ્રધાન મોદી જે વડાપ્રધાન બન્યા છે પરંતુ જે જે શહેરોમાં ગયા છે ત્યાં એમનું સ્વાગત ન થયું હોય એવું ન ભૂતો ન ભવિષ્યથી જેવું અતિ ભવ્ય સ્વાગત કરવા માટે સમગ્ર સુરત શહેર થનગની રહ્યું છે. જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી માટે આપનો આભાર.